Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ અને સ્વાગત છે. લેટ અસ સ્ટાર્ટ વિથ heartfelt prayers. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान सागण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो ओम नमो भगवते वासुदेवाय. यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव. यं प्रव्रजन्तमनुपेतकृत्यं द्वैपायनो विरहकातराजुहाव. पुत्रेति तन्मयतया तर्वोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि. पुत्रेति तन्मया तर्वोऽभिनेदु सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि. स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्. यः सानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्. संसारिणां करुणयाः पुराणगुह्यम्
तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणयाः पुराणगुह्यम् व्याससूनमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृतं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वाकथः कृष्ण पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदीयन्तभद्राणि विदुनोति सुरेत्सताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी અભદ્ર દૂર થવાનું ચાલુ થઈ જાય છે જેમ જેમ શ્રીમદ ભાગવતમનું અધ્યયન કાળજીપૂર્વકનું અધ્યયન રસપૂર્વકનું અને સેવાભાવપૂર્વકનું અધ્યયન ચાલુ થાય જીવનમાં જરૂર પરિવર્તન આવે છે ચેતનામાં આમૂલ પરિવર્તન આવે છે જે પરીક્ષિત મહારાજ કથા સાંભળવા માટે બેઠા હતા શ્રીમદ ભાગવતમની અને જે પરીક્ષિત મહારાજ દેહ છોડીને ગયા બહારની દ્રષ્ટિએ જોવા જાવ તો સેવ જ હતા પરંતુ એમની ચેતનામાં જે છે એ અદ્ભુત પરિવર્તન હતું સમગ્ર વિશ્વના ચક્રવર્તી સમ્રાટ હતા અને એ જ સમ્રાટ જે છે એ મહાન ભક્તમાં પરિવર્તિત થઈ જાય છે જસ્ટ બાય સર્વિંગ શ્રીમદ ભાગવતમ સો એ ભાવના સાથે એમને જે તાલાવેલી હતી એમને જે એક અર્જન્સી હતી એ અર્જન્સીની ભાવના સાથે એમની પાસે તો 7 દિવસની ગેરંટી પણ હતી રાઈટ સો ધેટ એ ગેરંટી તો આપણી પાસે પણ નથી સો એ અર્જન્સી સાથે જ્યારે આપણે શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરીએ નિત્ય કરીએ સેવા કરવાની ભાવથી તો ચોક્કસ આપણને આપણા પહેલા તો સ્વભાવમાં કશું જ એવું લાગતું ના હોય કે મારામાં તો કશું ખોટું છે જ નહીં અભદ્ર કલ્યાણ અશુભ છે જ નહીં અજ્ઞાન છે જ નહીં એ રિયલાઇઝેશન થવાનું ચાલુ થાય એ પહેલી શરૂઆત છે કે એટલીસ્ટ એવી શરૂઆત થાય કારણ કે મોસ્ટલી આપણે તો જે કંઈ પણ શીખીએ ને કે આ યોગ્ય છે ને આ યોગ્ય છે એ પારાસીસી એ માપદંડ આપણે મોસ્ટલી બીજાના ઉપર જ એપ્લાય કરતા હોઈએ હે આમ બોલવું જોઈએ આમ ના બોલવું જોઈએ આમ ખાવું જોઈએ આમ ના ખાવું જોઈએ આમ જોવું જોઈએ આમ ના જોવું જોઈએ આમ સાંભળવું જોઈએ આમ ના સાંભળવું જોઈએ બધું જ પેલા ઉપર પેલા આમ કરે છે પેલા આમ કરે છે મારા કુટુંબવાળા મારા પડોશી મારા ફ્રેન્ડ બધા પેલા ઉપર આમાં થતું હોય પણ જો ધ્યાનથી શ્રીમદ ભાગવતનું સ્ટડી થાય પછી આપણે આપણી ઉપર એપ્લાય કરવાનું શરૂ કરીએ અને આપણને રિયલાઇઝેશન થાય કે ધીસ શુડ ગો એવું નથી કે તરત જાય પણ એટલીસ્ટ રિયલાઇઝેશન થાય બહુ જ મોટી વાત છે કારણ કે એ શરૂઆત છે ત્યાં સુધી તો શરૂઆત જ નથી હે ને તો એ રિયલાઇઝેશન થાય અને નષ્ટ થવાનું ચાલુ થઈ જાય અને કેવું થાય પ્રાયસ્વ સમૂળગું જતું રહે લગભગ જેને કહેવાય કે નષ્ટ થઈ જાય લગભગ નષ્ટ થઈ જાય અને ત્યારે શ્રી કૃષ્ણ આપણા હૃદયમાં એમની પ્રેમભરી ભક્તિ જે છે નૈષ્ઠિક ભક્તિ જે છે આપે છે શ્રીમતી રાધારાની કૃપા થાય છે સો લેટ અસ ઓલ સર્વ શ્રીમદ ભાગવતમ શ્રીમદ ભાગવતમની આપણે સેવા કરીએ સાથે મળીને
નિત્ય રીતે, કે જેથી કરીને આપણે સૌ જે છીએ એ આપણું પોતપોતાનું અશુભ દૂર કરી શકીએ, અભદ્ર કલ્યાણ દૂર કરી શકીએ અને જીવનનું ચરમ લક્ષ્ય જે છે એને પ્રાપ્ત કરી શકીએ. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુ અમરસિંહજી પ્રભુજી, હીર પટેલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, વિદ્યા ઝાલા માતાજી, જિજ્ઞાસા ઝાલા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, જલપા મકવાના માતાજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, પિન્ની પાસવાલા માતાજી, રાજેન્દ્ર પ્રભુજી કચ્છથી, અંકિત અધ્યારુ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, ડોક્ટર ટુપાલી લાડવા માતાજી, ગુરુનાથ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, સંજય માગરોલિયા પ્રભુજી, મૌલી માતાજી, મોના અંધારિયા માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, ગીતા સતવારા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, શોભના વોરા માતાજી, અર્પિતા સોલંકી માતાજી, બેલા શાહ માતાજી, બિનિતા પટેલ માતાજી, સ્વાતિ માતાજી અને હેમા રાજગોર માતાજી. ટોટલ 37 છે પ્રભુજી, 37. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સને બ્રહ્મ મુહૂર્તમાં નિંદ્રા દેવીને હરાવીને, માયા દેવીને હરાવીને ભગવાનના પવિત્ર નામનો જપ કરવા માટે તૈયાર થવા માટે ખૂબ ખૂબ અભિનંદન છે, અભિવાદન છે. અમરીશ પ્રભુ યાદ કરાવજો, આપણે એન્ડમાં જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે શોભા માતાજીના પિતાજી ગુજરી ગયા છે, એમના માટે પણ પ્રાર્થના કરીશું. અને એક બીજું કરેક્શન છે, આપણી જે પ્રાર્થનાની સિસ્ટમ છે એમાં જે લોકો 1 વર્ષની, 6 મહિનાની, 3 મહિનાની સાથે સેવા કરે છે એમનું પણ દર મહિને એમના માટે પણ પ્રાર્થના થવી જોઈએ, એમની ડેટ આવે ત્યારે, રાઈટ? બીકોઝ આ પ્રાર્થનાનું જે શક્તિ જે છે એ શક્તિનો લાભ બધાને સરખી રીતે મળવો જોઈએ, રાઈટ? જે એડવાન્સ પેમેન્ટ બધું 12 મહિનાનું કરી દે એની માટે એક જ વાર પ્રાર્થના થાય નહીં, એના માટે પણ 12 વાર પ્રાર્થના થવી જોઈએ, હે ને? સો તમારી એક્સેલ સ્પ્રેડશીટ છે ને એમાં જરા બધું ડેટ નાખીને કરેક્ટ કરીને લેટ અસ ડુ ધેટ. ઇટ ડેફિનેટલી વર્ક્સ. હે ને? જ્યારે 60-70 જણા સાથે મળીને પ્રાર્થના કરે, એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલે તો 3600, અને 3600 મલ્ટીપ્લાય બાય તમે 100 કરો તો ઇટ ઇઝ મે બી મોર દેન 30 રાઉન્ડ્સ. 30 માળા કરતા કેટલી વાર લાગે? ઇટ હેપન્સ. ચપટીમાં બની જાય. વી શુડ ડુ. ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય અને શ્લોક નંબર 8. હા, અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે ને, 10 દિવસનો ઉત્સવ જગન્નાથજીનો. સો ઓડિયા ટીવી પર ઓનલાઈન ચાલુ જ હોય છે ફૂલ ટાઈમ. યુટ્યુબમાં ઓડિયા ટીવી આવે છે. સો યુ કેન સી. જગન્નાથજીને લાવ્યા અને હાર પહેરાવ્યો અને મસ્તક પર સરસ મુકુટ પહેરાવ્યો અને પાછું લઈ જાય છે. જાત જાતની એમની છે સેવા. તો એક પ્રસંગ છે, ચૈતન્ય મહાપ્રભુ પણ ડેલી, ચૈતન્ય મહાપ્રભુ પોતે સાક્ષાત શ્રી કૃષ્ણ અને શ્રીમતી રાધારાણીના ભક્તના ભાવમાં, તો હી યુઝ ટુ ડેલી ગો ફોર દર્શન. હે ને? જગન્નાથપુરીમાં રહેતા હતા. એમને એકચ્યુઅલી રહેવું હતું વૃંદાવન, પણ વૃંદાવન જવા નીકળ્યા અને પછી સંન્યાસ તો લઈ લીધો. એમની માને કેટલું દુઃખ થયું. ઓ માય ગોડ, કે એમના વાળ એટલા સુંદર હતા ને કે એમને સંન્યાસ લેતી વખતે જે નાઈએ એમના વાળ કાપ્યા ને, એ નાઈએ એ પછી એનો ધંધો છોડી દીધો. હવે કે હું કોઈના વાળ નહીં કાપું. એટલા સુંદર વાળ હતા, ગૌર સુંદર કહેવામાં આવતા. તો એમની માં કે ભાઈ તું તો સંન્યાસ લઈ લીધો, મોટા છોકરાએ તો ક્યારનો લઈ લીધો હતો, હવે આ બીજો બી ગયો, કે મારે તો શું કરવાનું? કે તો કે હવે તું શું કરીશ? કે હવે સંન્યાસ લીધો, કે ગામમાં થોડો રહું, કે હું તો હવે તો હું વૃંદાવન જઈશ. તો એમની માં કે જો કે તે સંન્યાસ લીધો કોઈ વાંધો નહીં, પણ કે વૃંદાવન બહુ દૂર પડી જશે, કે પુરીમાં રહે. તો ભગવાન સાક્ષાત જે છે માના ઓર્ડરને ફોલો કરે છે. ઓકે, કે તું કે છે ને તો કે હું પુરીમાં રહીશ, તો પછી ભગવાન 20 વર્ષ પુરીમાં રહ્યા. તો રોજે એ દર્શન કરવા જાય. તો એમનું ખબર છે ને એમની કાઠી કેવી હતી? 7 ફૂટની હાઈટ હતી એમની. અને હાથ જે છે ઘૂંટણથી પરે જાય, અજાન બાહુ, જેવી રીતે રામ ભગવાનને કે ને એવા. એટલું જબરજસ્ત એમનું, જેને કહેવાય કે ભગવાનનું વ્યક્તિત્વ, વી કેન સી, દિવ્ય દેહ.
તો રોજે દર્શન કરે. એટલે એ થાંભલોની સામે ઉભા રહી અને જગન્નાથજીના દર્શન કરે રોજે. તો અને ત્યાં આગળ જે કોઈ પણ ગયું હશે ખબર છે ગળદી કેવી હોય, આમ અહીંયા ભીસાય એવી. હા, તો એક ગરીબ સ્ત્રી આવે છે, એની હાઈટ હશે કદાચ 4.5-5 ફૂટ હશે. તો એ બિચારી બહુ ટ્રાય કરે છે આમ તેમ દર્શન કરવાની, પણ દેખાય નહીં ભગવાન. હવે બધા જ ઊંચા બધા ધક્કા મારે, કેવી રીતે દેખાય? એટલે જનરલી તમે જોયું છે મંદિરમાં આમ પેલો થાંભલો હોય, થાંભલો પકડીને લોકો આમ ટ્રાય કરતા હોય જોવાનો. તો ચૈતન્ય મહાપ્રભુ ઉભા હતા ને તો એમને એવું લાગે આ બી થાંભલો જ છે કે. તો આમ કરી પગ લગાડી પેલા કુણી ઉપર પગ મૂકી અને છેક ખભા ઉપર 2 પગ મૂકી ચડી ગઈ અને એકદમ દર્શન કર્યા એમને. પગ જગન્નાથજીના આંખમાંથી આંસુ આવવા મળ્યા. હા, જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી. કેટલી દૂરથી બિચારા ચાલીને આવ્યા છે ખબર નહીં. અને બાકી બધા સેવકો બધા દોડી સ્વરૂપ દામોદર ગોસ્વામી ને બધા એમને આ કેવી રીતે બની ગયું કે સાક્ષાત ભગવાનની ઉપર ચડી ગયા. તો કે ભગવાનના દર્શન કરવા ભગવાન ઉપર ચડી ગયા. બધા દોડી હફડા ટુકડી, પણ પહોંચી ના કે કારણ કે ત્યાં આગળ તો ગળદી એટલી બધી. ચૈતન્ય મહાપ્રભુ દૂરથી જ યાદ કરી દો, નહીં લેટ ઇટ કેરી ઓન. જેવી એ દર્શન કરી રહ્યો, આ કેટલી એની તૃષા છે કે એને ખબર નથી કે આ માણસ છે, ઉપર ચડીને દર્શન કરે છે. એટલી બધી એમની દયા ને એટલી બધી એમની કૃપા. પછી પેલી સ્ત્રી જયારે નીચે ઉતરી ત્યારે એકદમ જેને કહે બહુ મોટી ભૂલ થઈ ગઈ કે કેટલી માફી આપો. ચૈતન્ય મહાપ્રભુ ઇટ્સ ઓલ રાઈટ. એઝ સચ ચૈતન્ય મહાપ્રભુ નો બહુ જ જેને કહેવાય સ્ટ્રિક્ટ કાયદો હતો કે સ્ત્રીઓ ખૂબ દૂરથી દર્શન કરે, કારણ કે એમને સંન્યાસ ધર્મનું એકદમ સોલિડ એસ્ટાબ્લિશ કરવું હતું. પણ ઇન સમ કેસીસ અલાઉડ ઇટ. ધીસ ઇઝ અ ગ્રેટ એક્ઝામ્પલ ભગવાનની દયાનો. અને ચૈતન્ય મહાપ્રભુ દયાનો અવતાર છે. પતિ તપાવન હેતુ તવ અવતાર. So he allows. Let us start. Recitation of the verse. Yudhishthir uvacha. युधिष्ठिरुवाच Api smarata yusma. अपि स्मरतनोत्पात् Pakshachayas medhitan. यास मेधितान् Vipadgana dvisaganya. विसद्गणा Vipadgana dvisaganyad. Mochitayat samatrukaha. Yudhishthir uvacha. युधिष्ठिरुवाच Api smaratano yusma. अपि स्मरतो युष्मा Pakshachayas medhitan. पक्षच्छायास मेधितान् Vipadgana dvisaganyade. विसद्गणा द्विषागण्यादे Mochitayat samatrukaha. Yudhishthir uvacha. Api smaratano yusmat. अपि स्मरतनो युष्मात् Pakshachayas medhitan. Vipadgana dvisaganyade. विसद्गणा द्विषागण्यादे
मोचिताय समातृकः તો પહેલા લાઈનમાં યુસ્મત અડધો ત છે એ યુસ્મની સાથે લઈ લેવાનો છે. પછી પક્ષ છાયા ચ અને છ જોડેલો છે. બીજી લાઈનમાં વિપદ ગણા દ્વિષાગન્યાદે ત્યાં સુધી લઈ લેવાનું છે. અગ્નિયાદે જે છે ને એવી રીતે. પછી ર અડધો છે મોચિતાય સમાતૃકા. તો 4 જગ્યાએ ધ્યાન રાખવાનું છે. યસ પ્રભુજી. યુધિષ્ઠિર ઉવાચ અપિ સ્મરતો યુષ્માત પક્ષછાયાસ મેધિતાન દ્વિષાગન્યાદે મૂર્છિતાય સમાતૃકઃ युधिष्ठिर उवाच अपि स्मरत्नो युष्मत् पक्षछाया समेधितान् विपद्गणा द्विषागन्यादे मूर्छिताय समातृकः युधिष्ठिर उवाच अपि स्मरतनो युष्मात् पक्षछाया समेधितान् विपद्गणा द्विषागन्यादेर् मोचिताय समाकृतः युधिष्ठिर उवाच अपि स्मरतनो युष्मत् पक्षछाया समेधितान् विपद्गणा द्विषागन्यादेर् मोचिताय समातृकः Yudhishthira, go ahead, Prabhu.
युधिष्ठिर उवाच युधिष्ठिरुवाच अपि स्मरथनो युष्मात् अपि पक्षछाया समेधिता विपद्गणा द्विषज्ञादे विपद्गणा द्विषगण्यादे मोचिता यत्समातृकः मूर्छिताय समाधिता युधिष्ठिरवाच युधिष्ठिरुवाच अपि स्मरथ मो युग्मस अपि स्मरतनो युष्मात् पक्षछाया समेधिता पक्षछाया समेधिता विपद्गया द्विषाद् गदैवो यदेव विसद्गणा द्विषगण्यादे मोषिता यः समातृकः मूर्छिता यत्मातृकः युधिष्ठिर उवाच युधिष्ठिरुवाच स्मरतानो युष्मात् अपि स्मरथनो युष्मात् पक्षछाया समेत विदितान् विपद्गणात् विष अग्नि आदे विसद्गणा द्विषगण्यादे मूर्छिता यत्समातृका मूर्छिता यत्मातृकः युधिष्ठिर उवाच युधिष्ठिरुवाच अपि स्मरतनो युष्मात् अपि स्मरतनो युष्मात् पक्षछाया समेधिता पक्षछाया समेधिता विपद्गणा दिशाज्ञादे विपद्गणा द्विषगण्यादे उचिता यत्समातुकः मूर्छिता यत्मातृकः युधिष्ठिर उवाच युधिष्ठिरुवाच अपि स्मरतनो युष्मात् अपि स्मरतनो युष्मात् पक्षछाया समेधिताम् पक्षछाया समेधिताम् विपद्गणा विषाद्याग्ने विसद्गणा द्विषगण्यादे मूर्छिताय समातृका
મૂર્તિતાય સમાતઃ युधिष्ठिर उवाच युधिष्ठिरोवाच अपि स्मरथनो युष्मात् अपि स्मरथनो युष्मात् पक्षश्छाया समेधितान् पक्षछाया समेधितान् विपद्गणाद्विषजिन्यादे विपद्गणान्यदे मूर्छिताय समातृकः मूर्छिताय समातः युधिष्ठिरोवाच युधिष्ठिरोवाच युष्मात् अपि स्मरथनो युष्मात् पक्षछाया समेधिता पक्षछाया समेधिता विपद्गणाद्विषगण्यादे विषद्गणाद्विषगण्यादे मोचिताय समातुकः मूर्छिताय समातः ઓકે, બીજા કોઈને નથી બોલાવું તો આપણે હવે શબ્દાર્થ લઈ લેશું. શબ્દાર્થ બહુ જ બેકગ્રાઉન્ડ નોઈસ છે આજે, તો દરબાર પ્રભુને વિનંતી કે થોડુંક R&D કરે. યુધિષ્ઠિર ઉવાચ, મહારાજ યુધિષ્ઠિરે કહ્યું. યુધિષ્ઠિર ઉવાચ મહારાજ યુધિષ્ઠિરે કહ્યું અપી જો કે, अपि अपि જો કે રથ તમને યાદ છે, રથ તમને યાદ છે, ન અમોને, અમોને યુસ્મત તમારી પાસેથી, તમારી પાસેથી પક્ષ પક્ષીની પાંખ જેવો અમારા તરફનો પક્ષપાત, પક્ષ પક્ષીની પાંખ જેવો અમારા તરફનો પક્ષપાત, છાયા રક્ષણ, સમેધિતાન તમારા વડે ઉછરાયેલા અમે, સમેધાન તમારા વડે અમે વિપદગણાત અનેક પ્રકારની વિપત્તિઓથી, વિપદગણાત અનેક પ્રકારની વિપત્તિઓથી વિષ ઝેર આપીને, ઝેર આપીને, અગ્નિ આદેહે આગ વગેરેમાંથી, અગ્નિ આદિ આગ વગેરેમાંથી, મોચિતાહા છોડાવ્યા, યત તમે જે કર્યું છે તે, તમે જે કર્યું છે સ સહિત, સહિત માતૃકાહા અમારી માતા, અમારી માતા. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. તમે જ્યારે કોઈ પણ વ્યક્તિને મળો ને ત્યારે તે વ્યક્તિની જે કઈ પણ વાતમાં આસક્તિ હોય ને એના જ પ્રશ્નો પૂછવામાં આવે ને એની જ વાતો થાય. જેની ક્રિકેટમાં આસક્તિ હોય એ ક્રિકેટનો જ સ્કોર પૂછે, જેની રાજનીતિમાં આસક્તિ હોય એ ચૂંટણીના જ સમાચારોની વાત થાય, અને જેની ખાવા પીવામાં આસક્તિ હોય ખાવા પીવાની જ વાતો કરે. અને એવી રીતે તમે જુઓ હવે સિક્વન્સમાં આઈ થિંક 3 પ્રશ્નો પૂછવામાં આવે છે યુધિષ્ઠિર મહારાજ દ્વારા. અને યુધિષ્ઠિર મહારાજની આસક્તિ શેમાં છે?
ભગવાન વિશે જાણવામાં. ભગવાન ધર્મમાં શ્રી કૃષ્ણમાં હે ને. તો એમના પ્રશ્નો બધા જ શ્રી કૃષ્ણજીના સંલગ્ન વાળા પ્રશ્નો છે. અને રેટોરિક ક્વેશ્ચન્સ ભાગવતમમાં વારે વારે આવશે. રેટોરિક ક્વેશ્ચન એટલે એનો જવાબ એમાં જ સમાયેલો હોય અને એવા પ્રશ્નો. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે કાકાશ્રી, સર્વ પ્રકારની આપત્તિઓમાંથી આપે અમારી માતા સહિત અમારું રક્ષણ કેવી રીતે કર્યું, હંમેશા કર્યું હતું તે આપને યાદ છે? પક્ષીની પાંખ જેવા તમારા પક્ષપાતે અમોને ઝેર અને અગ્નિકાંડમાંથી બચાવ્યા હતા. There's very long purport is there. Who is going to read? વાંચો લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદજીની જય. પાંડુના અકાળે થયેલા અવસાનને લીધે તેમની વિધવા પત્ની અને નાના બાળકો કુટુંબમાં સૌ કોઈની સંભાળને પાત્ર હતા. તેમાંય ખાસ કરીને ભીષ્મદેવ તથા મહાત્મા વિદુર તેમની વિશેષ સંભાળ લેતા હતા. તેમની રાજકીય સ્થિતિને લીધે પાંડવો તરફ વિદુરને થોડો ઘણો પક્ષપાત હતો. મહારાજ પાંડુના સગીર પુત્રોની ધૃતરાષ્ટ્ર પણ એટલી જ કાળજી રાખતા હોવા છતાં તેમનું કાસળ કાઢીને તેમને સ્થાને રાજ્યના શાસકો તરીકે પોતાના પુત્રોને લાવવાનું કાવતરું કરનારાઓમાં તેઓ પણ હતા. ધૃતરાષ્ટ્ર અને તેમની ટોળકીનું આ કાવતરું મહાત્મા વિદુર સમજી ગયા હતા અને તેથી પોતે વડીલ બંધુ ધૃતરાષ્ટ્રના સેવક હોવા છતાં તેમના પુત્રોને માટેની તેમની રાજકીય મહત્વાકાંક્ષા તેમને પસંદ ન હતી. તેથી પાંડવોના અને તેમની વિધવા માતાના રક્ષણની તેઓ ખૂબ કાળજી રાખતા હતા. તેથી એમ કહેવાય છે કે તેમને ધૃતરાષ્ટ્રના પુત્રોને બદલે પાંડવો તરફ પક્ષપાત હતો. જોકે તેમની સામાન્ય નજરમાં તો બંનેને માટે સમાન પ્રેમ ભાવ હતો. દુર્યોધનને પોતાના પિતરાઓ વિરુદ્ધ કાવતરા કરવા માટે તેઓ હંમેશા શિક્ષા કરતા હતા. એ અર્થમાં તેઓ બંને ભત્રીજા વૃંદ તરફ સરખા પ્રેમાળ હતા. પોતાના પુત્રોને ઉત્તેજન આપવા માટે તેઓ હંમેશા પોતાના મોટા ભાઈની ટીકા કરતા હતા અને સાથે સાથે પાંડવોને ખાસ રક્ષણ આપવા માટે પણ તેઓ એટલા જ સાવધાન હતા. રાજમહેલના રાજકારણમાં તેમની આ બધી પ્રવૃત્તિઓને લીધે વિદુર પાંડવોના પક્ષપાતી રાજકારણમાં તરીકે જાણીતા થયા હતા. વિદુર ઘરેથી લાંબી યાત્રાએ ગયા તે પહેલાની તેમની આ બધી પ્રવૃત્તિઓનો મહારાજ યુધિષ્ઠિરે ઉલ્લેખ કર્યો છે. મહારાજ યુધિષ્ઠિરે તેમને યાદ આપી કે કુરુક્ષેત્રના યુદ્ધમાંથી મહાન કુળ વિનાશ પછી પણ તેઓ તેમના મોટા થઈ ગયેલા ભત્રીજાઓ પ્રત્યે એટલા જ માયાળુ અને પક્ષપાતી હતા. કુરુક્ષેત્રના યુદ્ધ પહેલા ધૃતરાષ્ટ્રની નીતિ પોતાના ભત્રીજાઓનું શાંતિથી નિકંદન કાઢવાની હતી અને તેથી તેમણે પુરોચનને વારણાવતમાં એક મહેલ બાંધવાની આજ્ઞા આપી હતી. જ્યારે તે મહેલ સંપૂર્ણ થઈ ગયો ત્યારે પોતાના ભાઈનું કુટુંબ ત્યાં થોડા સમય માટે રહે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે આખા રાજકોટ કુટુંબની હાજરીમાં પાંડવો ત્યાં જતા હતા ત્યારે ધૃતરાષ્ટ્રની ભાવિ યોજના વિશે વિદુરે તેમને પુનઃપૂરક સૂચના આપી હતી. આ બાબતનું ખાસ વર્ણન મહાભારત આદિ પર્વ 114માં આવે છે. તેમણે પરોક્ષ રીતે સૂચવ્યું, પોલાદ કે અન્ય કોઈ ભૌતિક તત્વોનું બનેલું ન હોય તેવું શસ્ત્ર દુશ્મનને હણી નાખવા માટે તીક્ષ્ણ હથિયાર કરતા વધારે કાતિલ હોય છે અને જે આ સત્ય જાણે છે તે કદી હણાતો નથી. એટલે એમ કહેવાય છે કે તેમણે એવી સૂચના આપી હતી કે પાંડવ મંડળીને મારી નાખવા માટે વારણાવત મોકલવામાં આવી રહી હતી અને તેથી નવા નિવાસી મહેલમાં ખૂબ સાવધ રહેવાની તેમણે યુધિષ્ઠિરને ચેતવણી આપી દીધી હતી. તેમણે આગનો નિર્દેશ પણ કર્યો હતો અને કહ્યું હતું કે અગ્નિ આત્માનો અંત આણી શકતો નથી પણ ભૌતિક દેહનો ઉચ્છેદ કરી શકે છે, પણ જે આત્માનું રક્ષણ કરે છે તે જીવી શકે છે. મહારાજ યુધિષ્ઠિર અને વિદુર વચ્ચેની આવી પરોક્ષ વાતોનો મર્મ કુંતી સમજી શક્યા ન હતા અને તેથી આ વાતોના ભાવાર્થ વિશે જ્યારે તેણે પોતાના પુત્રને પૂછ્યું ત્યારે યુધિષ્ઠિરે જવાબ આપ્યો કે વિદુરજીની વાતોમાંથી એમ સમજાયું હતું કે તેઓ જ્યાં જઈ રહ્યા હતા તે મહેલમાં આગનું સૂચન હતું. પાછળથી વિદુરજી ગુપ્ત વેશે પાંડવો પાસે આવ્યા હતા અને તેમને જણાવ્યું હતું કે મહેલનો રક્ષક મહેલને અંધારી 14ની રાત્રે આગ ચાંપવાનો હતો. એ ધૃતરાષ્ટ્રનું એક કાવતરું હતું કે પાંડવો તેમની માતા સાથે સદંતર મૃત્યુ પામે, પણ તેમની ચેતવણીને લીધે પાંડવો જમીન નીચે ખોદેલા એક ગુપ્ત ભોંયરા વાટે નાસી છૂટ્યા કે જેથી ધૃતરાષ્ટ્રને તેમના નાસી છૂટવાની જાણ પણ થઈ નહીં. તે એટલે સુધી કે આગ લગાડ્યા પછી કૌરવો પાંડવોના મૃત્યુ વિશે એટલા નિશ્ચિત હતા કે ધૃતરાષ્ટ્રે તેમની અંતિમ ક્રિયા અત્યંત આનંદથી કરી હતી અને શોકકાળ દરમિયાન રાજકુટુંબના બધા સભ્યો
શોકથી વ્યાકુળ બની ગયા હતા. પણ વિદુરજીને એમ થયું ન હતું, કારણ કે તેઓ જાણતા હતા કે પાંડવો ક્યાંક પણ જીવતા છે. આવી અનેક આફતોની ઘટનાઓ છે. દરેક વખતે વિદુરે એક બાજુ પાંડવોને રક્ષણ આપ્યું હતું, તો બીજી બાજુ પોતાના ભાઈને આવી કાવતરાની નીતિમાંથી રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેથી જેવી રીતે પક્ષી પાંખો વડે પોતાના ઈંડાને રક્ષે છે, તેવી રીતે તેઓ પાંડવો તરફ પક્ષપાતી હતા. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વિદુરજી ક્યાં જઈને આવેલા છે અત્યારે? મૈત્રેય મુનિ પાસે યાત્રા પર. યાત્રાથી પછી મૈત્રી મુનિના ગુરુ તરીકે મળીને આવેલા છે. હા, તીર્થાટન કરીને આવેલા છે. અને યાત્રા કરીને આવેલા તો એમને પ્રશ્ન જે પૂછવામાં આવે છે કે યુધિષ્ઠિર મહારાજ તરફથી કે તમને યાદ છે તમે અમારું રક્ષણ કર્યું હતું, તમે ત્યાં ગયા તો ભૂલી તો નથી ગયા ને? હે, કેવી કેવી ઘટનાઓમાંથી તમે અમને સાચવીને બહાર કાઢ્યા છે. અનેક ઘટનાઓમાંથી, અનેક ઘટનાઓ. સો હરે કૃષ્ણ. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે શું પ્રશ્ન પૂછવામાં આવે છે. અને મોટે ભાગે લોકો પોતાના ઉપર કરેલા ઉપકારને સામેથી યાદ નથી કરાવતા. ધીસ ઇઝ અ કેરેક્ટરિસ્ટિક ઓફ અ ગ્રેટ ડિવોટી. યુધિષ્ઠિર મહારાજ જે છે મહાન ભક્ત હતા. બીજા ભક્ત દ્વારા એમને શ્રી કૃષ્ણની જે કૃપા મળી છે એ યાદ કરાવે છે. તમારી કૃપાથી અમારા જીવ બચ્યા છે. અને કૃપાને બેવડાવવાનો આ બહુ જ મોટો, જેને કહેવાય ને, સાર્થક પ્રયત્ન છે. જેટલી જેટલી આપણી આભારવશતા વધતી જાય, જીવનમાં ભલે નાનપણમાં 5 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા જે કૃપા પ્રાપ્ત થઈ હોય તે કૃપાને યાદ કરવાથી, અને ખાસ કરીને એમાં જે ઇન્વોલ્વ હોય, જે ભક્ત દ્વારા થકી એ કૃપા પ્રાપ્ત થઈ હોય, એને એ માધ્યમને આપણે જ્યારે આભારવશતા પ્રકટ કરીએ છીએ ત્યારે કૃષ્ણજીને ખૂબ આનંદ આવે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇસ્કોનમાં એક સિસ્ટમ છે વ્યાસ પૂજા. વ્યાસ પૂજા ક્યારે મનાવવામાં આવે છે? ગુરુના બર્થડેના દિવસે. પ્રભુપાદજીના. ઓકે, યસ. મેઇનલી જનરલ સ્ટેટમેન્ટ માનો તો કોઈ દરેક ગુરુના જન્મ દિવસે મનાવવામાં આવે. જન્માષ્ટમીના બીજે દિવસે, જન્માષ્ટમી પછી. હા, દરેક ગુરુ જે હોય, ગુરુ મહારાજ, એમના જન્મ દિવસે મનાવવામાં આવે. રાઈટ. પ્રભુપાદજીનો જન્મ દિવસ હોય ત્યારે પ્રભુપાદજીની વ્યાસ પૂજા મનાવવામાં આવે. પછી એમના શિષ્યો, જે બીજા શિષ્યોના ગુરુ હોય, એમના જન્મ દિવસે એમની વ્યાસ પૂજા મનાવવામાં આવે. વ્યાસ પૂજા શું છે? વ્યાસ પૂજા એ ગ્રેટિટ્યુડ, આભારવશતા પ્રકટ કરવા માટે ભેગા થવાનો એક ઉત્સવ છે. અને એવરી યર, દર વર્ષે દરેક જેટલા પણ લાઈક પ્રભુપાદ છે, પછી પ્રભુપાદના શિષ્યો જે છે, કે જે કોઈ પણ બીજા જીવોને, જેને કહેવાય કે આધ્યાત્મિક શેલ્ટર, શરણાગતિ આપી છે, દીક્ષા આપી છે, એ દરેક ગુરુની પોતાનો જન્મદિવસ, જ્યારે ભૌતિક દેહનો જન્મદિવસ હોય ને ત્યારે એમની વ્યાસ પૂજા કરવામાં આવે. ધીસ ઇઝ ધ સિસ્ટમ, ગૌડી વૈષ્ણવ સંપ્રદાય. અને ત્યારે બધા જ જે કોઈ પણ જેટલા બી એમના શિષ્યો હોય બધા ભેગા થાય અને સરસ, જેને કહેવાય કે કીર્તન કરે, પોતાના ગુરુનું સ્તવન કરે, અને પછી એક ઓફરિંગ લખવાની હોય. તમે જુઓ ને તો જે કોઈ પણ ક્લોઝલી કનેક્ટેડ હોય, ઇવન જેમને કોર્સ કર્યો હોય, આઈડીસી કોર્સ કર્યો હોય, તમને ખ્યાલ હોય તો કે વર્ષમાં એક વખત તમારે ઓફરિંગ આપવાનું હોય. જેને કહેવાય ને કે વર્ડિંગમાં, શબ્દોમાં, કે મારા જીવનમાં ગુરુ મહારાજ તમે કેટલો જબરજસ્ત કૃપા કરી છે, હે ને? એ ઓફરિંગ દર વર્ષે અલગ હોવું જોઈએ. ઓફરિંગ નંબર 1. એના ઘણા બધા નિયમો છે, ઓફરિંગના બી કાયદાઓ છે.
આટલા અમુક શબ્દોમાં હોવું જોઈએ, આમ તેમ બધું બહુ સરસ. તો આ આભાર ભાવના પ્રકટ કરવાથી શું થાય છે? કોઈ કે ભાઈ કોઈની સામે તમે વારે વાર, આપણું ભૌતિક જગતમાં તો કેવું, તમે વારે વારે એનો આભાર પ્રકટ કરો અથવા તો ઉપકાર તમારો જે થયો હોય તમારી ઉપર એને તમે વર્ણવો, તો પેલો માણસ એનો મિસયુઝ કરી શકે એવું લાગે, કાં તો સામેના માણસનો ઈગો વધી જાય, રાઈટ? ભૌતિક જગતમાં એવું છે. આધ્યાત્મિક જગતનો જે કાયદો છે, જે પ્રભુપાદે એસ્ટાબ્લિશ કર્યું છે, બહુ સરસ સિસ્ટમ છે. ઇવન એમના ગુરુ મહારાજ પણ શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, કે જેમ જેમ વ્યક્તિ પોતાના ગુરુ પ્રત્યે આભાર વસ્તા પ્રકટ કરતો જાય છે, એને વધારે કૃપા મળે છે. As we become more grateful, we become more receptive. We become receptive to the mercy of a guru. And Krishna's mercy doesn't come directly. Krishna's mercy come only through a guru. એટલા માટે સ્પેશિયલ ઓફરિંગની સિસ્ટમ રાખેલી છે. ઓફરિંગ લખવાનું, પ્રભુપાદને થયેલી ઓફરિંગ દરેક ટેમ્પલ, 108 ટેમ્પલમાં પ્રભુપાદ હતા ત્યારે પણ વ્યાસ પૂજા થતી હતી. પ્રભુપાદ પોતે એક જગ્યા પર હોય, પછી એ ટ્રાવેલ કરતા કરતા બીજા ટેમ્પલ્સમાં જાય, સમજો કે ઇન્ડિયામાં હોય, ને પછી ટ્રાવેલ કરીને લોસ એન્જલસ જાય, તો લોસ એન્જલસના ડિવોટીઝે જે ઓફરિંગ આપ્યું એની બુક બનાવી. એક્સેપ્ટ પ્રભુપાદ બીજા કોઈ ગુરુની બુક નથી બનતી, બટ એની બુક બનાવી. પ્રભુપાદ યુઝ ટુ રીડ ધેટ, કારણ કે એ ઓફરિંગમાં એમનું હૃદય કેટલું ઓપન થયું છે. આ પેલી ઓપન હાર્ટ સર્જરીની વાત નથી, હે ને, કે કૃપા ઝીલવા માટે કેટલું તૈયાર થયું છે એ એમને રિયલાઇઝ થઈ જાય, હે ને. કૃપાનો ધોધ કેટલો એમને મળશે. ઇવન પ્રભુપાદ નહીં વાંચે તો પણ આજની તારીખમાં પણ પ્રભુપાદની જ્યારે વ્યાસ પૂજા થાય, જે ત્યારે લોકો પોતાનું અલગથી નવેસરથી એ લખે, હે ને. અને ઇવન કેટલા ઉચ્ચ શિષ્યો એમના, ઇવન ભક્તિચારુ સ્વામી મહારાજ જે થોડાક ટાઈમ પહેલા દેહ છોડી ગયા, એમના ઓફરિંગ્સ તમે વાંચો તો ઓ માય ગોડ, અમેઝિંગ ઓફરિંગ. અમે તો કઈ, અમારામાં તો કઈ છે જ નહીં, તમે અમને પકડ્યા તારણહાર છો, તમે ક્યાં જતા રહ્યા મારી નજરોની સામેથી. અને ખરેખર મારામાં તો બહુ જ કમી છે. જો મારામાં કમી ના હોત તો તમે મને દેખાત ને, તો તમે મને દેખાતા નથી. અને એવું સરસ લખે કે લાઈક હું જયારે ગુરુ પૂજામાં તમને ફૂલ કે હાર અર્પણ કરવા જઉં છું, તો હું તમને મૂર્તિ સમજીને અર્પણ કરું છું. જો ખરેખર મારી ભાવના સાચી હોત તો મને સાક્ષાત તમે સામે બેઠેલા કેમ ના દેખાત? જો તમે ત્યાં બેઠા હોત તો કઈ હું એમ થોડો ફૂલ મૂકીને આવતો રહેત, તો હું તમારા ચરણ કેમ ના પકડી લેત? એટલું સરસ એમનું ઓફરિંગ તમે વાંચો તો અમેઝિંગ ઓફરિંગ, હે ને. સો જેમ જેમ આપણે આપણા ઉપર થયેલા, દાખલા તરીકે આપણું કૃષ્ણ કોન્શિયસનેસમાં આવવું, રાઈટ, આપણું હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાનું શરૂ કરવું, એ ચોક્કસ કોઈ વૈષ્ણવની કૃપા. લાઈક પરમ પૂજ્ય રામાનિષ્ઠા પ્રભુ ઓનલાઈન ક્લાસીસ એમને ચાલુ કર્યા, ચોક્કસ એના કારણે લાખો લોકો હરે કૃષ્ણ મંત્ર જપતા થયા, ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃતનો સ્ટડી કરતા થયા, આપણા ઘરમાં આવા મહાન ભગવાનના શબ્દ અવતાર પધાર્યા, રાઈટ. સો વી આર ઓલ ગ્રેટફુલ ટુ હિમ. અને આપણે એમના આભારી છીએ. અને એ આભાર જેમ જેમ આપણે પ્રકટ કરીએ એમ વધારે ને વધારે કૃપા મળતી જાય. એનો મતલબ એવો નથી કે આ બધું ટ્રાન્ઝેક્શન જે છે એ વિઝિબલી ક્વોન્ટિફાયેબલ છે, એને આ બધું ક્વોન્ટિફાયેબલ નથી, કારણ કે આપણે હજુ સુધી એ ક્વોન્ટિફાય કરવા માટે શક્તિમાન નથી થયા. પણ રિયલાઇઝેશન ચોક્કસ થઈ શકે, હે ને. તમને અનુભવ થઈ શકે કે હા કંઈક પ્રાપ્ત થયું છે. મને શું પ્રાપ્ત થયું છે, કેટલું પ્રાપ્ત થયું છે, એ માપવાની મારી ક્ષમતા નથી. નાનું બાળક હોય, એના ઘરે કોઈ ગેસ્ટ આવે, નાનું બાળક પગે લાગે, ગેસ્ટ જે છે એ ખિસ્સામાંથી પોકેટમાંથી કાઢીને એક સમજો કે નોટ આપી દે, 50ની નોટ આપી છે, બરાબર. એને નાના બાળકને તો હજી નોટમાં એને ખબર જ નથી કે આ 50ની છે, 5ની છે, 10ની છે. એ બહુ ખુશ છે, મારા હાથમાં કંઈક આવ્યું છે, એમ. આપણે એવું રાખવાનું. મને કંઈક મળ્યું ને, મારો જપ ચાલુ થયો ને, મારું મંગલ આરતી ચાલુ થઈને, મારું ભાગવતમ, ભગવદ્ ગીતાનું સમજ થોડી થોડી પડવાની ચાલુ થઈને મારું કેમ છે, બસ આઈ એમ સેટિસ્ફાઈડ વિથ ધેટ. એન્ડ આઈ એમ ઇન્ડેપ્ટેડ. I am eternally indebted to His Grace Namanishta Prabhu. I am eternally indebted to His Holiness Jayapataka Swami Guru Maharaj. I am eternally indebted to His Divine Grace Abhay Charanarvind Bhaktivedanta Swami Srila Prabhupada, right? અને જેમ જેમ મારી આભાર વસ્તા વધતી જાય તેમ તેમ મને મળતી કૃપા વધતી જશે. અને એ કેવી રીતે ખબર પડે? કે મારી કન્ટિન્યુટી જાય. કૃષ્ણ કોન્શિયસનેસમાં આવું એ બહુ મોટી કૃપા છે. એમાં કન્ટિન્યુટી રાખી શકવી એ એનાથી પણ મોટી કૃપા છે, બરાબર.
રેગ્યુલર જપ કરી શકવા, રેગ્યુલર ભગવત ભક્તિ કરી શકવી, ઇટ ઇઝ ઇવન મોર મર્સી. એક એક દિવસ જે દિવસ આપણે આપણું કમિટમેન્ટ કરી શકીએ છીએ એ કૃપા છે આપણી ઉપર. એક એક દિવસ જે દિવસ આપણે ભાગવતમનું અધ્યયન કરી શકીએ છીએ એ આપણી ઉપર વરસેલો કૃપાનો વરસાદ છે. આપણી હેલ્થ સારી છે, આપણે ઇન્દ્રિયો એકદમ સજાગ છે, આપણે સારા ભક્તોની વચ્ચે બેસીને શ્લોકોનું રટન કરી શકીએ છીએ. આપણે પ્રભુપાદે લખેલા શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ જે છે એને તલસ્પર્શી પૂર્વક વાંચી શકીએ છીએ. ધ્યાન, વોટ એલ્સ ડુ યુ નીડ? જીવનમાં ખળભળાટ હોય તો શું કરી શકો તમે? હે ને? કોઈ ભક્ત હમણાં હતા કે એમના ઘરે એમના રિલેટિવની તબિયત ખરાબ છે, લોંગ ટાઈમ, she has to be there, she has to be supporting. what can be done, right? સંજોગો બદલાતા વાર નથી લાગતી. સો we have to be grateful for each and every day. આપણે જે વ્યક્તિ પાસેથી બી પણ આપણને જપ કરવા મળે છે, લાઈક આપણામાંના મોટા ભાગના, we are now maybe 70 people, તો 70 મોટા ભાગના લોકોના જીવનમાં આ પરિવર્તન ઓનલાઈન ક્લાસીસ જે છે તેના દ્વારા આવ્યું છે, જે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ દ્વારા. વી આર ઓલ ઇન્ડેપ્ટેડ ટુ હિમ. આપણે આપણી આભાર વસ્તા જેટલી પ્રકટ કરશું એટલી આપણી પ્રગતિ ફાસ્ટ થશે. એમનો બર્થડે છે 29th, હે ને? એટલે એમને તો ખ્યાલ નથી, પણ ઘણા બધા એમના જે પેલા સાત્વિક કુકિંગ ને બધા જે ભક્તો જે છે એ લોકો કંઈક ને કંઈક નવું વિચારીને દર વખતે કંઈક અલગ રીતે પ્રકટ કરે છે. તો ગઈકાલે રિક્વેસ્ટ આવી હતી, એમને કંઈક ડ્રાઈવ પણ મોકલ્યું છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં આ ઓનલાઈન ક્લાસીસ થકી જે પરિવર્તન આવ્યું છે એ એક સંદેશ જે ભાષામાં આવડે, ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં, બાકી હિન્દીમાં આવડે તો બેટર, ઇંગ્લિશ કે હિન્દીમાં હોય તો એ રેકોર્ડ કરીને મોકલીને એમાં સ્ટોર કરી શકે છે. આનાથી શું થશે? નામાનિષ્ઠ પ્રભુ ખુશ થશે. આપણો ફાયદો જે છે એનાથી બહુ મોટો છે. કંઈક સમજો કે 500 જણાના મેસેજ આવે, આઈ ડોન્ટ નો કે બધાના મેસેજીસ ઇટ ઇઝ પોસિબલ ટુ જેને કહેવાય પબ્લિશ કે ઓનલાઈન રેકોર્ડિંગમાં, બટ ડેફિનેટલી ઇટ હેલ્પ્સ ધ પર્સન. અને જે વ્યક્તિ એ આભાર સંદેશો આપે છે એને ચોક્કસ ફાયદો થાય છે. કારણ કે કૃષ્ણ નોટ્સ કે મારા ભક્તને થેન્ક યુ કર્યું છે, હા, અને કૃષ્ણ થેન્ક યુની રિટર્ન ગિફ્ટ આપ્યા વગર પાછા મોકલતા નથી. સો વી શુડ ઓલ યુઝ ધેટ. અહીંયા આગળ જુઓ, યુધિષ્ઠિર મહારાજ છે, સામે પર્સનલી 1 to 1 એને શરમ નથી આવતી. વિદુર કાકા તમે અમને બચાયા હતા, યાદ છે કે નહીં? કેટલી આપત્તિઓ હતી. એમાંથી શું છે? વિદુર કાકા ખુશ થઈ જશે નહીં? કૃષ્ણ વિલ બી હેપી. મારા ભક્તને તમે કેટલો, જેને કહેવાય કે મહિમાન્વિત કર્યો છે. આપણે વારે પ્રભુપાદ શબ્દ યુઝ કરે છે, ગ્લોરીફાય કર્યો છે. જેટલા ભક્તને ગ્લોરીફાય કરશું કૃષ્ણ વધારે ખુશ થશે. બહુ સરસ છે. બીજી વાત કે ભક્તના પ્રોટેક્શન માટે ભક્તને પ્રેરણા આપવી એ કૃષ્ણની બહુ જ ઊંચી કળા છે. ભક્તો એકબીજા પ્રત્યે, જેને કહેવાય ને કે દદાતી પ્રતિ ગૃણાતી ગુહ્યમ આખ્યાથી પૂછ્યથી, કૃષ્ણને ગમે છે કે આ 6 સંબંધો ભક્તો એકબીજાની વચ્ચે વિકસાવે. કોઈ પણ મા બાપ હોય, તમે વિચારો કે એને એમ ગમે ને કે એના છોકરાઓ એકબીજા સાથે બહુ સૌહાર્દભર્યું ભર્યું સંબંધ રાખે, એકબીજાનો સપોર્ટ લે, એકબીજાનું રક્ષણ કરે. સેમ વે કૃષ્ણ લાઇક્સ. એટલા માટે પાંડવો સાવ નાના બાળકો હતા. કુંતી મહારાણી વિધવા હતા. વિધવા સ્ત્રી કેટલું રક્ષણ કરી શકે? અને એમાંય પણ એટલે કહેવાય ને કે વિભીષણ જેવી રીતે લંકામાં રહેતા હતા, 32 દાંતની વચ્ચે જીભ. સતત ચાલતું હોય કે કંઈક ને કંઈક એવો, જેને કહેવાય કે પેંતરો રચાતો હોય દુર્યોધન અને મંડળી દ્વારા, શકુની મામા દ્વારા, ધૃતરાષ્ટ્ર દ્વારા, કે કેમ કરીને આમનું કાસળ નીકળી જાય. બાળપણથી રહીને છેક યુવાની સુધી આ જ બિઝનેસ કર્યો છે. અને એ દરેક વખતે વિદુરજી જે છે એમને 3 અલગ અલગ પોઝિશન્સ લીધી છે. પહેલી પોઝિશન ટીકા કરવાની, ઓપનલી પબ્લિકલી ટીકા કરવાની. એમને બિલકુલ જોયું નથી કે મારા સ્થાનનું, મારી પોઝિશનનું શું થશે, હું આમના સહારે છું. ના, એમને તો ખબર હતી એક દિવસ તો મને કાઢી જ મૂકવાના છે. દુર્યોધન જે છે, જે દિવસે પાવરફુલ થયો એ દિવસે મને તો અહીંયા આગળથી રવાના જ કરવાનો છે. આજ કરે તો કલ કરતો હોય તો આજ કરે, આજ કરતો હોય તો અભી હાલ કરકે, હું નહીં છોડું. ધીસ ઇઝ ધ પોઝિશન ઓફ અ ડિવોટી. તમે બધા જે છે લેવલ 3માં નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ભણશો, ત્યાં આગળ બી બહુ જ ક્લિયરલી લખેલું છે. કોઈ પણ ભક્તનું અપમાન થતું હોય, યુ આર નોટ સપોઝ ટુ સ્ટે સાયલન્ટ. જો આપણે સાયલન્ટ રહીએ તો આપણી ભક્તિ નાશ પામે છે.
હે ને. અને આ સિદ્ધાંત જે છે એ સિદ્ધાંતની વિદુર મહારાજને બહુ જ ખબર હતી. ધીસ ઇઝ અ ગ્રેટ પોઈન્ટ, ગ્રેટ પોઈન્ટ. વી કેન નોટ કીપ સાયલન્ટ, વી કેન નોટ કીપ સાયલન્ટ. તો વિદુરજી તુરંત અવાજ ઉઠાવતા હતા, પહેલું કામ. બીજું કામ જે વધારે ક્રિટિકલ હતું, બરાબર જે છે ને ગુપ્તચરો ફેલાઈને રાખવાનું. ખબર પડી જવી જોઈએ પેત્રો શું રચાઈ રહ્યો છે અને એ પેત્રામાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે. હા, બધી જ જેને કહેવાય ને કે તલસ્પર્શી જાણકારી. હા, દુર્યોધન અને બીજા 100 હતા અને પેલા શકુની હતા અને ધૃતરાષ્ટ્ર હતા અને કર્ણ હતા અને કેટલા બધા હતા. તો સામે અહીંયા આગળ વિદુરજી ને ભીષ્મ પિતામહ હતા. હે ને, ભીષ્મ પિતામહ કે મારી તો પોઝિશન એવી છે કે સ્પાઈંગ નું કામ જે છે વિધિન ધ હાઉસ ઇટસેલ્ફ આઈ કેન નોટ મેનેજ. પણ વિદુરજી કે એ તમે છોડી દો મારી ઉપર કે હે ધેટ આઈ વિલ મેનેજ. તો બધું જ જેને કહેવાય કે શું કાવતરું રચાયું છે બધું જ સરખી રીતે એ ધ્યાન રાખી અને એની બધી જ માહિતી જે છે પ્રોપરલી પાસ કરતા હતા અને રસ્તો પણ આપતા હતા. ધીસ વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે પેલા અત્યારે લાક્ષાગૃહની વાત ચાલે છે, લાક્ષાગૃહમાં એવા કોડવર્ડમાં મેસેજ આપી દીધો ને કે તુરંત જ જેને કહેવાય યુધિષ્ઠિરને જજમેન્ટ આવી ગયું અને રાઈટ પર્સનને, સૌથી મોટો માણસ કે જે ડિસિઝન લેવાનો છે તેને પ્રોપર ઇન્ટિમેશન આપી દીધું. અને એના કારણે શું થયું, યુધિષ્ઠિર મહારાજ જે છે રસ્તો કાઢીને એમાંથી નીકળી ગયા. રાઈટ. સો બીજું કામ એ હતું એમનું. પહેલું કામ હતું ટીકા કરવાનું, ઓપનલી પબ્લિકલી ક્રિટિસાઇઝ ધ એક્શન્સ ઓફ ધૃતરાષ્ટ્ર એન્ડ હિઝ સન્સ. સેકન્ડલી સ્પાઈંગ કરીને પ્રોપરલી ઇન્ફોર્મેશન લઈ આવવાની. અત્યારે રો સીબીઆઈ જેવી રીતે હોય અને એ પણ જે સત્તામાં છે એની અગેન્સ્ટમાં સ્પાઈંગ કરવાનું. રાઈટ. સો યુ કેન ઇમેજિન. તો એ કરતા હતા. અને થર્ડ થિંગ, વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ, કે હી હિમસેલ્ફ પર્સનલી આ જે કંઈ પણ પેતરા હોય એમાંથી રસ્તો નીકળે અને પ્રોપરલી બચી જાય એની પણ વ્યવસ્થા કરતા હતા. એટલે કીધું છે કે જ્યારે અંતિમ ક્રિયા કરી ત્યારે બાકી બધા જે છે અમુક લોકો ખુશ હતા અને અમુક લોકો દુઃખી હતા. ખુશ જે હતા એ લોકોને સારું થયું કે આ મરી ગયા, દુઃખી હતા એમને એમ કહેવાનું અમને આપણી રક્ષા ના કરી શક્યા. પણ આ વ્યક્તિ એવા હતા કે જે બધું જ એન્શ્યોર કરતા હતા કે પ્રોપર ટેક કેર થઈ ગઈ છે, પાંડવોના વાળ વાંકો થયો નથી. અમેઝિંગ રોલ હી હેઝ પ્લેડ. જ્યાં સુધી યુદ્ધ ના થયું, સામસામેની લડાઈ ના થઈ ત્યાં સુધી એમને આ કાળજી રાખી છે. સો અ ગ્રેટ કેરેક્ટર. યુ નો, એવું નથી કે ભક્તિ ખાલી બેસીને ભગવાનનું નામ કરી લેવાથી ચાલશે. ભક્તિ મીન્સ ભગવાનના ભક્તોની રક્ષા માટે, ભગવાનના નામની મુવમેન્ટ માટે શું પ્રયત્ન કરવા પડશે એ બધા પ્રયત્નો કરવા. હે ને, આ મુવમેન્ટ આગળ વધે એના માટે ક્યાં ક્યાં શું ફેલાવવા માટે પ્રયત્ન કરવા. દર વખતે નવી બેચ આવે છે એના માટે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કેટલી મહેનત કરે છે. અને સમજો કે આપણે ગુજરાતીમાં 500 રજીસ્ટ્રેશન થાય, 500માંથી 50 જણા એવા નીકળે કે જેમનું જીવન પરિવર્તન થાય, હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાનું ચાલુ થાય. હી ઇઝ વેરી હોપફુલ ફોર ધેટ. બહુ જ ખુશ છે. ઓહો સરસ, ચલો 50 ને હરે કૃષ્ણ મહામંત્ર મળી ગયો. કેટલી બધી મહેનત છે. સો દેટ્સ હાઉ હિઝ જોબ ઇઝ. રક્ષણ પ્રોટેક્ટ કરવાનું. જે લોકો ઓલરેડી આવી ગયા છે એમને કેવી રીતે એમની કૃષ્ણ કોન્શિયસનેસ પ્રોટેક્ટ થાય અને જે નવા આવે છે એમને કેવી રીતે કૃષ્ણ કોન્શિયસનેસ મળે, બંને માટે એ આકાશ પાતાળનો પ્રયત્ન કરી રહ્યા છે. સો વિદુરજી જેવા ભક્તોનો છાંયડો આપણને છે પણ છે. જેવી રીતે વિદુરજીએ માટે ઉદાહરણ આપ્યું કે પક્ષી પાંખ ફેલાવીને ઈંડાનું રક્ષણ કરે છે, એવી રીતે કૃષ્ણ દરેક ડિવોટી માટે એક ડિવોટી, એક વિદુરજી મોકલે છે. હે ને, કે જે આપણને કૃષ્ણ કોન્શિયસનેસમાં લાવે છે અને આપણી કૃષ્ણ કોન્શિયસનેસને ટકાવી રાખે છે. તો યુધિષ્ઠિર મહારાજ જેવી રીતે ગ્રેટફુલ છે, આભારી છે, એવી રીતે આપણે આપણા ઉપર થયેલા ઉપકારને જેટલી વાર યાદ કરશું આપણી પ્રગતિ વધારે થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ ભાગવત જય.
હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ યસ કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી હાજી અમરીશ પટેલ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બોલો બોલો અમરીશ પટેલ પ્રભુ છે નામ તમારી પાસે? હા પ્રભુજી. ગઈકાલે કોણે કોણે સુદામા સેવા કરી છે? ગઈકાલે ખુશ્બુ માતાજીએ સેવા કરી છે. હમ. હેતલબેન પંચોલી માતાજીએ વર્ષની કરેલી છે 23/6. અચ્છા. અને 18/4 ચંદુભાઈ પટેલે વર્ષની કરેલી હતી, એટલે એમની પણ ચંદુભાઈ પટેલ, હેતલ સત્યમ પંચોલી માતાજી અને ખુશ્બુ માતાજી આ 3 જણા સેવા થયેલી છે. સરસ પ્રભુ, ધન્યવાદ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે ચંદુભાઈ પટેલ પ્રભુજી અને માતાજી તેમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય અને તેઓ પણ આભાર વસ્તા કેળવી શકે યુધિષ્ઠિર મહારાજ જેવી, અને તેમના જીવનમાં પણ આ આભાર વસ્તાના કારણે શ્રી કૃષ્ણ ભક્તિ નો પ્રકાશ જે છે ફેલાય. સો લેટ અસ રિસાઇટ ટુગેધર વન ટાઈમ હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજીના પિતાજી નો દેહાંત થયો છે, તો આપણે બધા એના માટે પણ પ્રાર્થના કરીશું અને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. તેમના આત્માને ભગવાન સદગતિ આપે અને સમગ્ર કુટુંબને પણ ભગવાન જે છે એ ગાઈડન્સ પૂરું પાડે અને આગળ લઈ જાય કૃષ્ણ ભક્તિમાં. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, શોભના માતાજી, ચંદુભાઈ પ્રભુજી અને માતાજી, ઉષા માતાજી, બેલા માતાજી, મોહનસિંહ, વાલસિંહ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, રાજેન્દ્ર પ્રભુજી કચ્છથી, હરે કૃષ્ણ. એમનો મેસેજ પણ છે રાજેન્દ્ર પ્રભુજીનો કે રથયાત્રા જે છે તે 23મી સન્ડેના રાખી છે. ઓકે, હરી બોલ. ભુજમાં 25મી છે. ઓકે, સોરી, આઈ એમ સોરી. અને સ્વાતિ વ્યાસ માતાજી, અનિતા માતાજી, બિનિતા માતાજી, બાપુશ્રી અમરસિંહજી અને હીર પટેલ માતાજી, સર્વને થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને બાકી બધા વિડીયો ઓફ છે તેમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.